શિયાળાની સીઝન શરૂ થતા શાકભાજીના ભાવમાં ભડકો। શિયાળામાં ઊંધિયું બનાવવું હવે ગૃહિણીઓને મોંઘું પડશે। રાજકોટમાં પ્રતિ કિલો ટામેટાનો ભાવ 50 રૂપિયા, જ્યારે રીંગણનો ભાવ 60 રૂપિયા પ્રતિ કિલો પહોંચ્યો છે। લીલી ચોળીનો ભાવ 100 રૂપિયા, વાલોરનો ભાવ 60 રૂપિયા, જ્યારે પાપડીનો ભાવ 300 રૂપિયા પહોંચ્યો। સામાન્ય રીતે શિયાળામાં શાકભાજી 20-30 રૂપિયા પ્રતિ કિલો મળતા હોય છે, પરંતુ કમોસમી વરસાદના કારણે આ વખતે શાક મોંઘું તાટ મળી રહ્યું છે। ઘણું મોંઘું છે, એમ જે માવઠું થયું એના કારણે પાક બગડી ગયો છે। એના લીધે જેલો પાક આવે છે બહુ મોંઘો આવે છે, અને આપણને બી મોંઘું પડે છે, પણ લેવું પડે છે, એમાં ચાલતું નથી, એટલે આપણે લઈએ છીએ, પણ મોંઘું બહુ પડે છે અને ઘણું મોંઘું છે। કારણમાં શું છે, અત્યારે વરસાદ પડ્યો છે અને માવઠું છે, અને એના હિસાબે માલ ઓછો આવે છે અને આવક ઓછી છે। કયા કયા શાકના શું શું ભાવ વધ્યા છે અને હજુ ઘટવાની કોઈ શક્યતા ખરી કે કેમ? ઘટી જશે, 15-20 દિવસમાં ઘટાડો થશે ભાવમાં, અત્યારે ડાયટ બજાર છે। હાલ સૌથી મોંઘું શાક કયું છે? હાલ છે ગુવાર છે, ચોરા છે, ભીંડો છે, ઈ મોંઘો છે। મહુવા મોઈત્રાના સાંસદ પદ અંગે આજે નિર્ણય। મહુવા મોઈત્રા પહોંચ્યા સંસદ ભવન। નાશ થવાનો હોય ત્યારે વિવેક મરી પરવારે છે તેવું મહુવા મોઈત્રાએ નિવેદન આપ્યું છે। સાથે કહ્યું કે તે લોકોએ વસ્ત્ર હરણ શરૂ કર્યું છે, હવે મહાભારતનો રંગ જુઓ કેવો રહેશે। લોકસભામાં એથિક્સ કમિટીનો રિપોર્ટ રજૂ થશે। કેશ ફોર ક્વેરી મામલામાં ફસાયેલા છે મહુવા મોઈત્રા। હમારે બંગાલી મેં એક પોએમ હૈ કાઝી નઝરુલ કા, અશ્વત્તેર કાછે કહુ નતો નહી કરો શીર, ભય કાપે કાપુરુષ લોડે જાય વીર। સો જબ નાશ મનુષ પર છાતા હૈ પહેલે વિવેક મર જાતા હૈ। તો યે જો ઇન લોગ વસ્ત્ર હરણ શરૂ કિયે ના, અબ મહાભારત કા રન દેખિયેગા, ઠીક હૈ? તો મહાભારતનો હવે રંગ જોવાનું છે। મહુવા મોઈત્રાના સાંસદ પદ અંગે આજે નિર્ણય લેવામાં આવશે। અજય દિલ્હીથી અમારી સાથે જોડાયેલા છે। અજય, જીસ પ્રકાર સે તૃણમૂલ કોંગ્રેસ કે જો સાંસદ હૈ મહુવા મોઈત્રા, ઉનકે સાંસદ પદ કે લીએ આજ નિર્ણય આને વાલા હૈ, અભી તક કા ઘટનાક્રમ ક્યા રહા હૈ ઓર રિપોર્ટ કિતને બજે પેશ કિયા જાયેગા? देखिए, निश्चित तौर पे महुआ मोहत्रा पे जो मुख्य रूप से तीन आरोप हैं, एक आरोप तो यही है कि वह पैसे के बदले सवाल पूछती हैं, दूसरा ये भी आरोप है कि उन्होंने अपना आईडी और पासवर्ड जो सवाल पूछने के लिए इस्तेमाल किया जाता है उसे एक दर्शन हीरानंदानी नाम के एक व्यापारी थे उसको दे दिया था, और वही व्यापारी की तरफ से तमाम सारे सवाल सेट किए जाते थे और बदले में महुआ मोहत्रा को गिफ्ट दिया जाता था। और तीसरा जो महुआ मोहत्रा पे आरोप था कि हीरानंदानी के कहने पे या एक उद्योगपति के कहने पे ही न सिर्फ गौतम अदानी बल्कि प्रधानमंत्री नरेंद्र मोदी की छवि को बार बार धूमिल करने के लिए ऐसे सवाल पूछे जाते थे और ये सारा कुछ पैसे को लेकर के होता था। और निशिकांत दुबे जो कि भारतीय जनता पार्टी के सांसद हैं, उनकी तरफ से जब ये मामला उठाया गया था तो लोकसभा स्पीकर ओम बिरला की तरफ से 10 सदस्यों की एक कमेटी सेटअप की गई थी और उस कमेटी की तरफ से तमाम सारी जाँच प्रक्रियाएँ चली, जिसमें 6-4 के अंतर से कमेटी की रिपोर्ट 500 पन्नों की पब्लिश हुई, जिसमें महुआ मोहत्रा के खिलाफ ये पाया गया कि वो निश्चित तौर पे पैसे के बदले सवाल पूछती हैं। ऐसे में उनकी सांसदी जो है वो जानी चाहिए, ये एक तरह से ये इलीगल काम है या एथिक्स के खिलाफ है। और इसी बात को लेकर के जो ये रिपोर्ट थी 500 पन्नों की लोकसभा स्पीकर ओम बिरला को सौंप दी गई थी। हालांकि इस रिपोर्ट को कहा जा रहा था कि सोमवार को ही लिस्टेज थी और सोमवार को लोकसभा में पेश होना था, लेकिन पहले से ही चूंकि हंगामे का डर था इसलिए इस जो एथिक्स कमेटी की जो रिपोर्ट है आज लोकसभा में पेश होनी है। इसको लेकर के भारतीय जनता पार्टी के जो सांसद हैं लोकसभा के, उनको व्हिप जारी किया गया और सभी को सदन में मौजूद रहने के लिए कहा गया है। और इसकी सबसे बड़ी वजह यही है कि हो सकता है कि जब ये रिपोर्ट पेश हो तो विपक्षी सांसदों की तरफ से वोटिंग की मांग की जाए, हंगामा किया जाए। ऐसे में अगर भारतीय जनता पार्टी के सांसद या एनडीए के सांसद रहेंगे तो कम से कम महुआ मोहत्रा के खिलाफ जो रिपोर्ट है उसको पास कराया जा सकता है और उनके खिलाफ कार्रवाई की जा सकती है और ज़्यादा संभावना है कि उनकी सांसदी जा सकती है। लेकिन अभी की खबर यह है कि लोकसभा की कार्रवाई शुरू होते ही 12 बजे तक स्थगित कर दी गई है, जैसा कि पहले से ही संभावना था कि इस मामले को लेकर के लगातार लोकसभा में हंगामा होगा और इसकी भी भारतीय जनता पार्टी ने तैयारी की है। तो भारतीय जनता पार्टी की आज कोशिश है कि इस रिपोर्ट को किसी भी सूरत में लोकसभा में पेश किया जाए। सभी सांसदों को व्हिप जारी है, सदन में रहने को मौजूद रहने को कहा गया है, तो देखना ये होगा कि कब लोकसभा में ये रिपोर्ट पेश हो पाती है। बिल्कुल, धन्यवाद तमाम जानकारियों के लिए।
માળિયાહાટી નામાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણીના બંદૂકમાં બબાલ થઈ. માળિયા જામવાડી ગામે બે જૂથ વચ્ચે અથડામણ. જૂથ અથડામણમાં બંને પક્ષે સામસામે ફરિયાદ દાખલ થઈ છે. માળિયાહાટીના પોલીસે વધુ તપાસ હાથ ધરી. માળિયાહાટીના બે જૂથ વચ્ચે સશસ્ત્ર અથડામણ સર્જાઈ. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, જૂથ અથડામણ થઈ હતી, હાલમાં કેવી શાંતિ પ્રવર્તેલી છે? પોલીસ દ્વારા કોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી? ચોક્કસ, કે જે રીતે માળિયાહાટીના તાલુકાના જામવાડી ગામની આ ઘટના છે. ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને બે જૂથ વચ્ચે સશસ્ત્ર અથડામણ થઈ હતી, જેમાં સોયબ હબીબ દલ અને હનીફ ઇબ્રાહીમ દલ બંને ના જૂથ સામસામે ફરિયાદ નોંધાઈ છે. પાંચ પાંચ સભ્યો એટલે કે 10 લોકો વચ્ચે જે જૂથ અથડામણ થઈ હતી, સશસ્ત્ર અથડામણ થઈ હતી અને ગ્રામ પંચાયતની ચૂંટણીના બંદૂકમાં અથડામણ થઈ હોવાનું અત્યારે તો જાણવા મળી રહ્યું છે. હાલ માહોલ શાંતિ ભર્યો છે અને પોલીસે ચાપતો બંદોબસ્ત પણ અત્યારે ગોઠવવામાં આવ્યો છે. આભાર કેતન તમામ વિગતો માટે. ગુજરાતમાં વરસાદ સહિત વિવિધ કારણોસર નેશનલ હાઈવે બિસ્માર બની રહ્યો છે અને રાજ્યમાં એનએચએઆઈની અને કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારી, આ સાથે જ કામની ગુણવત્તા સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે ખરાબ રસ્તાની લંબાઈમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં વર્ષ 2022-23ના અરસામાં જ 34 કિલોમીટર લંબાઈના રસ્તા સાવ બિસ્માર હાલતમાં છે, જે અગાઉના વર્ષોમાં 200 કિલોમીટરની આસપાસ રહેતા હતા. પરંતુ છેલ્લા 5 વર્ષમાં નેશનલ હાઈવેની જાળવણી અને વિકાસ પાછળ રૂપિયા 3,443 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે. જોકે આટલો કરોડોનો ખર્ચ ફાળવવામાં અને કરવામાં આવે છે, તેમ છતાં પણ ખખડતા જ રોડના કારણે થઈને લોકોને હાલાકી પડતા તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. આગળ વાત કરીએ સમાચારમાં, તો ગાંધીનગરમાં કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી જોવા મળી. રસ્તા ઉપર ડામરથી પેચવર્ક કર્યું, પરંતુ ગાડી ન હટાવી. ગાડીના નીચેના ભાગે રોડ જ ના બનાવ્યો, માત્ર ગાડીની ફરતે જ રોડ બનાવી દેવાયો. સરગારસણ ટીપી 9 વિસ્તારમાં આ બનાવ બન્યો છે. ગાંધીનગર સરગારસણ ટીપી 9 વિસ્તારમાં આ કામ કરવામાં આવ્યું હતું. સરકારી કામગીરીનો વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. રસ્તા ઉપર ડામરનું પેચવર્ક થઈ રહ્યું હતું, પરંતુ જ્યાં એક કાર પડી હતી તેને હટાવવામાં ન આવી અને એટલા ભાગમાં પેચવર્ક ન કરવામાં આવ્યું, માત્ર કારની આસપાસ પેચવર્ક કરી દેવામાં આવ્યું. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો આ ગાંધીનગરના દ્રશ્યો છે, એક્સક્લુઝિવ દ્રશ્યો છે, જ્યાં કોન્ટ્રાક્ટરોની સ્પષ્ટ લાલિયાવાડી જોવા મળી રહી છે. મોંઘા દાટ રૂપિયા લેવામાં આવે છે સરકાર પાસેથી, પરંતુ કામ આ રીતના કરી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, જે દ્રશ્યો સામે આવ્યા છે કોન્ટ્રાક્ટરોની લાલિયાવાડી એમાં જોવા મળી છે. દ્રશ્યો રાજ્યનું પાટનગર, કે જ્યાંથી રાજ્યની તમામ નીતિઓ નક્કી થાય છે, એવા પાટનગરના જ દ્રશ્યો છે. પાટનગર ગાંધીનગરના સરગાસણ ટીપી 9 વિસ્તારમાં આ નવો રોડનું પેચવર્કનું કામ ચાલી રહ્યું છે અને એ વખતે માત્ર કર્મકાંડ કરવા માટે કામ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કોઈએ રોડ પર ઉભેલી ગાડી હટાવવાની તસ્તી પણ ન લીધી, અથવા તો કોઈને હટાવવા માટે પણ ન કહેવાયું. 1 મહિના કરતા વધુ સમયથી આ ગાડી ત્યાં જ પડી રહેલી હોય છે અને ગાડીના ફરતે જે રોડ છે ત્યાં રોડ ઉપર પેચવર્ક કરી દેવામાં આવ્યું, પરંતુ ગાડીની નીચેનો ભાગ ત્યાં કામ કરવામાં નથી આવ્યું, અથવા તો ગાડી ત્યાંથી હટાવવા માટે પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. માત્ર કામ પૂરું કરવા ખાતર આ સરકારી કામગીરી છે એ પૂર્ણ કરી દેવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. આ રાજ્યના કોઈ ખૂણામાં નહીં, પરંતુ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં જ માત્ર સરકાર જ્યાં બેસે છે એથી 3-4 કિલોમીટર દૂરના જ્યાં દ્રશ્યો છે, ત્યાં કામકાજ કેવું થાય એનું આ તાદ્રશ્ય ઉદાહરણ છે. આભાર માહિતી માટે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ગાંધીનગરના દ્રશ્યો છે, જ્યાં રોડનું પેચવર્ક કરવાનું હતું, જ્યાં એક કાર પડી હતી. છેલ્લા ઘણા સમયથી આ કાર ત્યાં પડી છે જેવું સંવાદદાતાનું કહેવું છે, જાણકારી જે મળી છે. પરંતુ જે સમારકામ કરવામાં આવ્યું તે દરમિયાન આ કારને ખસેડવાની તસ્દી પણ નથી લેવામાં આવી અને કારની આસપાસથી માત્ર પેચવર્ક કરી દેવામાં આવ્યું છે અને કોન્ટ્રાક્ટરે સંતોષ માની લીધો છે. ગાંધીનગર પાટનગર જ્યાંથી સરકાર જ્યાં બેસે છે, મંત્રીઓ ત્યાં બેસે છે, નેતાઓ ત્યાં બેસે છે, જ્યાં રસ્તાઓ બધા જ એકદમ સારા રસ્તા હોય એ જગ્યાએ અત્યારે પરિસ્થિતિ.
तो गांधीनगरनी कामगीरी अत्यारे जे कॉन्ट्राक्टरोने आपवामां आवती होय छे, जे देखाई रही छे लालियावाड़ी नबळी कामगीरी। परंतु संदेश न्यूज पर जवाब लेवा माटे स्टेन्डिंग कमिटी चेरमेन ने फोन करी रह्या छे, मेयर ने सतत फोन करी रह्या छे, तेम छतां पण कोई जवाब नथी आपी रह्या। फोन उपाड़वानी पण तसदी ए लोको नथी लई रह्या। वारंवार अमे छेल्ला घणा समयथी प्रयत्न करी रह्या छे के फोन करी रह्या छे, परंतु सामे कोई ज जवाब नथी मळी रह्यो। गांधीनगर विस्तार, गांधीनगरनो सरगाजण विस्तार, ज्यां टीपी 9 विस्तारमां आ काम करवामां आव्युं छे कॉन्ट्राक्ટર द्वारा, अने कार मूकी अने कारनी आसपास मात्र पेचवर्क करवामां आव्युं छे। મહેસાણામાં કુટુંબ નિયોજન ઓપરેશનમાં કૌભાંડ સામે આવ્યું। 700થી વધુ ઓપરેશન માત્ર કાગળ પર છે। હેલ્થ વર્કરોએ ઓપરેશનના ખોટા આંકડા બતાવ્યા છે। હેલ્થ ઓફિસરોને 9 ડિસેમ્બર સુધી વિગત આપવા આદેશ આપવામાં આવ્યો છે। હજુ પણ બોગસ ઓપરેશનનો આંક વધી શકે છે। ખોટા આંકડા રજૂ કરી તંત્રને મૂર્ખ બનાવવામાં આવ્યું છે। તો મહેસાણામાં કાગળ ઉપર કુટુંબ નિયોજનના ઓપરેશન બતાવવામાં આવ્યા છે। માત્ર કાગળ ઉપર જ આંકડો બતાવવામાં આવ્યો છે। મહેસાણા શહેરમાં 700 કરતાં વધુ ઓપરેશન માત્ર કાગળ પર જ થયા હોવાનો ખુલાસો થયો છે। જો કે આ ઓપરેશન ખોટા હોવાનો ખુલાસો થયા બાદ સમગ્ર જિલ્લામાં તપાસ હાથ ધરવામાં આવી છે। તપાસ દરમિયાન ચોંકાવનારી કેટલીક વિગતો સામે આવી શકે છે। તો મહેસાણા જિલ્લામાં અનેક વિસ્તારમાં કાગળ ઉપર ઓપરેશન થયા હોવાની વિગતો જાણવા મળી છે। વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ મહેસાણાથી અમારી સાથે જોડાયા છે। પાયલ, કુટુંબ નિયોજન ઓપરેશન માત્ર કાગળ પર હોવાનું જ સામે આવ્યું છે। ચોક્કસ, જે પ્રકારે કૌભાંડ પર કૌભાંડ હેલ્થ વિભાગના આવી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લામાં જે હેલ્થ વર્કરો જે છે તેમને જે ઓપરેશન જે છે તે કાગળ ઉપર, જે હેલ્થ વર્કરો જે છે તેમને જે ઓપરેશન જે છે તે કાગળ ઉપર કયા હોવાના ડેટા જે છે સામે આવ્યા છે, ત્યારે તેને લઈને વધુ તપાસ જે છે તે આપવામાં આવી હતી। ત્યારે તાલુકા હેલ્થ ઓફિસર જે છે તેમને આ તમામ જે હેલ્થ વર્કરો જે છે તેમના અત્યારે હાલમાં તજવીજ હાથ ધરી છે, તપાસ હાથ ધરી છે કે જે પ્રકારે કાગળ ઉપર ઓપરેશન થયા છે, લોકોને ડેટા કાર્ડ જે છે તે નથી મળ્યા તેવા પ્રકારની વિગતો સામે આવી છે। અને વાત કરીશું તો 9 તારીખ સુધીમાં આ તમામ વિગતો જે છે તે જિલ્લા આરોગ્ય અધિકારીને સોંપવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે કે કેવી રીતે આ સમગ્ર કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું તેની તપાસ જે છે તે હાલ ચાલી રહી છે। વાત કરીએ તો 9 ડિસેમ્બર સુધીમાં તમામ જે ડિટેલ્સ જે છે તે આરોગ્ય અધિકારીને સોંપવામાં આવશે, અને ત્યારબાદ આજે હેલ્થ વર્કરો જે છે તેમને જે પ્રકારે ઓપરેશન કાગળ ઉપર કર્યા છે તેમના ઉપર કાર્યવાહી જે છે કાયદેસરની તે કરવામાં આવશે। જી ભાવિની, આભાર માહિતી માટે।